મહત્વપૂર્ણ સમાચારો મળી રહ્યા છે. ગાંધીનગરથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. બિનઅનામત વર્ગના આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી છે. રાજભવન તરફ આગળ જતા પોલીસે આ તમામ લોકોની અટકાયત કરી છે. દિનેશ બાંભણિયા, રાજ શેખાવતની પોલીસે અટકાયત કરી છે. પૂર્વિન પટેલની પણ પોલીસે અટકાયત કરી લીધી છે. આ તમામ આગેવાનો બિનઅનામત રેલી કાઢી રહ્યા હતા, ધરણા નાખવાના હતા. તેઓ માંગ કરી રહ્યા હતા વિજય રૂપાણી સાથે વાતચીત કરવાની પણ માંગણી હતી, પણ તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. વિરેન, જણાવો શું વધુ અપડેટ? જી ચોક્કસ, જે પ્રમાણે બિનઅનામત વર્ગના લોકો આજે 1/8/2018 નો પરિપત્ર રદ ના કરાયા હતા, તેમાં કોઈ છેડછાડ ના થાય તેને લઈને આજે તેમણે એક ચિંતન શિબિર યોજી હતી. ત્યારબાદ તેઓ સરકાર સામે એક આંદોલન જોઈ, આંદોલન કરવાનું કારણ મુખ્ય હતું કે ભાઈ તેમની માંગણી હતી કે આમાં કોઈ છેડછાડ ના થાય અને અમારી સરકાર અમારી સાથે વાત કરે અને પછી કોર્ટમાં એફિડેવિટ કરે, પરંતુ સરકારે કોર્ટમાં એફિડેવિટ કરી. તેથી આ લોકોમાં આ એક આક્રોશ વધ્યો અને તેમની માંગણી હતી કે સરકારે અમને પૂછ્યા વગર, અમારી જોડે વાતચીત કર્યા વગર આ પગલું કેવી રીતે ભરી શકે, કારણ કે એનાથી બિનઅનામત વર્ગની જે બહેનો છે તેમને અન્યાય થવાનો છે. તેને લઈને આજે આંદોલન કરતા આજે રાજભવન તરફ જતા જે આગેવાનો હતા, પૂર્વિન પટેલ, દિનેશ બાંભણિયા તેમજ રાજ શેખાવત, તેમની અટકાયત કરવામાં આવી છે. જી, આભાર તમામ જાણકારી આપવા માટે. પૂર્વિન પટેલ, દિનેશ બાંભણિયા, રાજ શેખાવતની અટકાયત કરી લેવામાં આવી છે.